Good afternoon. My name is Dr. Pranav Kharod. I am a neurologist at HCG Hospitals, Ahmedabad, and I practice neurology since last 30 years. Today, I'm going to deliberate on the stroke and its primary and secondary prevention. Now, we need to understand about that the stroke is one of the major killers and major disabling disease in the society. And it is very important that we act to prevent it rather than deal with it after it happens. As everybody must understand that the brain cells, once dies, it doesn't regenerate. So once the brain stroke happens, then person generally is not the same. So that is the reason why the old adage of prevention is better than cure should be practiced. For that, it is important that we understand the premises of the basic things about stroke. Now, you know, the stroke is a condition where there are two kinds of stroke, where the brain cells, when doesn't receive blood, it is damaged because of the lack of the substrate, energy substrate, as well as the oxygen. And that is called an ischemic stroke. And then there is another kind of a stroke where the blood pressure, the blood vessel ruptures and there is a intracerebral hemorrhages. That's another kind of stroke. But at the end of the day, both the strokes or both the modalities of the stroke, they kills the brain cells. And each brain cell or each area of the brain has its own function to perform. So as for example, if the person has a stroke involving the speech area, the person loses the speech faculty. If the person loses the function of area of the hand, of say area of the leg or area of the half side, then the person develops a hemiplegia or a paralysis of the half side. If the person gets a stroke in the area of a vision, then the person doesn't see or person cannot read. So important thing is that we need to very, very importantly, we need to identify the risk factors which produces stroke and try to address it. Now, let me make you understand that what do you mean by primary prevention and what do you mean by secondary prevention? The primary prevention is for the people who are asymptomatic, like people don't have disease, people are normal, and they want to prevent the first episode of a stroke. So the measures that we try to take is called primary prevention measures. A secondary prevention means a person who had a stroke once, now he wants to prevent the stroke second time, you know, and then the measures that we take are called secondary prevention measures. The very, very important thing is that one need to understand is that in primary prevention of stroke, there are number of studies which have shown that there are modifiable risk factors and there are non-modifiable risk factors. Like non-modifiable means, like suppose you are 75 years old, suppose you have got a strong family history of the disease, then these are called non-modifiable risks. You can't do anything about it. But then there are modifiable stroke risks which you can modify, which is under your control. And the study says that the 90% of the stroke risks are modifiable. And the studies also says that 75% of strokes, they are basically a behavior related. Tamari jo tamari behavior tame badlo, તો તમે 75% સ્ટ્રોકને તમે પ્રિવેન્ટ કરી શકો, જેને પ્રાઇમરી પ્રિવેન્શન કહેવાય. કયા કયા ફેક્ટર્સ કે જે આપણી પ્રાઇમરી પ્રિવેન્શનમાં કામના છે, એ આપણે જો સમજીએ તો આપણી જિંદગીની અંદર એને આપણે પ્રેક્ટિસ કરી અને એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ. સૌથી અગત્યનો નંબર વન જે ફેક્ટર છે એ હાઇપરટેન્શન છે. સૌથી વધારે અગત્યનો સ્ટ્રોકનું મોટું રિસ્ક ફેક્ટર છે એ બ્લડ પ્રેશરની બીમારી. એટલે બ્લડ પ્રેશરનું રેગ્યુલર ચેકઅપ થવો જોઈએ. બ્લડ પ્રેશર આપને હોય તો બ્લડ પ્રેશરને માટે સોલ્ટ રિડક્શન કરવું જોઈએ, રેગ્યુલર ફિઝિશિયન પાસે મળી એની દવાઓ લેવી જોઈએ. અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવા માટેના જે બીજા બધા જે રસ્તાઓ છે, કે દાખલા તરીકે તમે વજન તમારું ઓછું કરો, તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરો, અને એ બધું જ તમારે એને કરવું જોઈએ. અને એનો જે ટાર્ગેટ છે કે જે તમારું બ્લડ પ્રેશર 130 ને 90 ની નીચે રહેવું જરૂરી છે,
જો તમે બ્લડ પ્રેશર કંટ્રોલ કરો તો 6-7% 7 times રિડક્શન ઓફ સ્ટ્રોક ઇઝ પોસિબલ. સો સ્ટ્રોક નું બ્લડ પ્રેશર એ બહુ જ અગત્યનું રિસ્ક ફેક્ટર છે, જે તમે જો સારી રીતે ડિટેક્ટ કરી અને જો એનો કંટ્રોલ કરો તો આપણે સ્ટ્રોકને પ્રિવેન્ટ કરી શકીએ. નોર્મલ માણસમાં આપણે સ્ટ્રોકને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એના પછીનું બીજું સૌથી અગત્યનું મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર છે સ્મોકિંગ, જે આજકાલ અમે જોઈ રહ્યા છીએ કે વધારે ને વધારે યંગ પેશન્ટ અમારી પાસે સ્ટ્રોક સાથે આવી રહ્યા છે, અને એનું મૂળ કારણ સ્મોકિંગ અને સિગરેટ અને તમાકુ અને બીડી નું વ્યસન, જેને કારણે સ્ટ્રોકનું રિસ્ક વધે છે. અને આ અગેન એ બિહેવિયરનો ઇશ્યુ છે. તમે જો તમારી બિહેવિયર બદલી અને તમને એ વસ્તુનું રિયલાઇઝેશન થાય તો તમે સ્મોકિંગ બંધ કરી દો બિલકુલ, તમાકુ ખાવાનું બંધ કરો, તો આ તમે અટકાવી શકો. ત્રીજો અગત્યનું મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર એ ડાયાબિટીસ અને લાઇપિડ્સ, એટલે ડિસલાઇપિડેમિયા જેને અમે કહીએ. જો તમે ડાયાબિટીસ હોય તો એનું ડાયાબિટીસનું તમે પ્રોપર ડાયગ્નોસિસ કરી અને એનું એને પ્રમાણે એના જે પણ રસ્તાઓ છે કંટ્રોલ રાખવાના, કે જે HbA1c કહેવાય, જે 3 મહિનાની એવરેજ શુગર માપે, જે તમારું જો તમે 7% નીચે તમે રાખી શકો તો તમે ચોક્કસ સ્ટ્રોકને પ્રિવેન્ટ કરી શકો. જે લાઇપિડ્સ દાખલા તરીકે તમારા ખૂબ વધારે હોય તો તમે લાઇપિડ્સને માટે સ્ટેટિનની દવાઓ આવે છે, ડાયટનો મોડિફિકેશન તમે કરી શકો, તો એનાથી પણ તમે લાઇપિડ ડિસલાઇપિડેમિયાને કંટ્રોલમાં રાખી શકો છો. ફિઝિકલ ઇનએક્ટિવિટી એ અગેન એક બહુ જ અગત્યનું ફેક્ટર છે, કે જે લોકો એક્સરસાઇઝ કરતા નથી, જે લોકો જેને ક્લાસિકલ ટીવીની સામે બેસીને જે પોટેટો કાઉચ જે કહીએ, જે ખાધા કરવાની આદત હોય છે, યુનો, અને એક્સરસાઇઝનું કોઈ કલ્ચર નથી ઘરની અંદર, એ ફેમિલી ચોક્કસ મુશ્કેલીમાં છે. એવું કહી શકાય કે ફિઝિકલ ઇનએક્ટિવિટીથી સ્ટ્રોકની શક્યતા ઘણી વધે છે. એટલે રેકમેન્ડેશન એવું છે કે 30 મિનિટ રોજનું અથવા 150 મિનિટ પર વીક જો તમે સાદું બ્રિસ્ક વોકિંગ કરો તો દેટ ઇઝ સફિશિયન્ટ ટુ પ્રિવેન્ટ ઓર રિડ્યુસ ધ ચાન્સીસ ઓફ સ્ટ્રોક. એ સિવાય યુરિક એસિડ જો વધારે હોય, કે કાર્ડિયાક કન્ડિશન્સ હોય, કે તમને ખૂબ આલ્કોહોલ લેવાની આદત હોય, તો એ બધા પણ સ્ટ્રોકના ચાન્સીસ વધારવામાં પેલું થાય છે. ડિપ્રેશન દર્દીને હોય તો એ પણ સ્ટ્રોકમાં એડ કરે છે, કારણ કે ડિપ્રેશનના દર્દીઓ દે આર કેરલેસ અબાઉટ ધેર ધેમ સેલ્સ, અને ધેરફોર દે આર કેરલેસ અબાઉટ ધેર લાઇફસ્ટાઇલ્સ, દે હેવ ગોટ સ્લીપ ડિસઓર્ડર્સ, અને ધેરફોર દે ડેવલપ હાઇપરટેન્શન, ડાયાબિટીસ, અને દે ડેવલપ ઓબેસિટી. સો ડિપ્રેશન જો તમને હોય તો એની પ્રોપર ટ્રીટમેન્ટ કરવાથી પણ તમે સ્ટ્રોકને ડેફિનેટલી એવોઇડ કરી શકો છો. એ સિવાય તમારું વજન, ઓબેસિટી અને તમારી વેસ્ટ લાઇન, આ લોકો કહે છે જેટલી મોટી વેસ્ટ લાઇન એટલી લાઈફ લાઇન નાની, એટલે જો વેસ્ટ લાઇનને આપણે જો ડીલ કરી શકીએ તો એને માટે ખૂબ જ જરૂરી તમારા મોઢા ઉપર નો કંટ્રોલ. દરેક વસ્તુમાં માફક અને માત્ર અગત્યની છે. તમે કદાચ રોગ ન હોય તો તમે બધું જ ખાઈ શકો, પણ ધ પ્રપોર્શન અને ક્વોન્ટિટી ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે જો ક્વોન્ટિટીનું તમે ધ્યાન રાખો તો તમે તમારી વેસ્ટ લાઇનનું ધ્યાન રાખી શકો. એ સિવાય કેરોટિડના ડિઝીઝ, દાખલા તરીકે કોઈને કેરોટિડ ડિઝીઝ હોય તો કેરોટિડ ડિઝીઝ છે, આપણે જે મેજર જે બ્લડ વેસલ છે બ્રેઇનમાં બ્લડ સપ્લાય આપતી, એનું જો ડિઝીઝ હોય તો પણ એની અંદર આપણે કરી શકીએ છીએ, કે એની ટ્રીટમેન્ટ કરવાથી આપણે અને પ્રાઇમરી પ્રિવેન્શન કરી શકીએ છીએ. મિસ્ટર રવિ, તમારો જે પ્રોબ્લેમ છે એ મેં સાંભળ્યો કે યુનો ધી ઇમરજન્સી સ્ટ્રોક મેનેજમેન્ટ, જો તમને 6 કલાકની અંદર જો તમે સ્ટ્રોકની અંદર જો તમે હોસ્પિટલમાં પહોંચી શકો તો એ જે સ્ટ્રોક છે ઇસ્કેમિક સ્ટ્રોક હોય તો એને અમે જે ક્લોટ છે એને અમે ડિઝોલ્વ કરી શકીએ છીએ, અને એને માટે અમે જો નાનો વેસલ હોય, બહુ મેજર વેસલ ડિઝીઝ ના હોય, તો સિમ્પલ નસની અંદર ઇન્જેક્શન આપી અને ક્લોટને ડિઝોલ્વ કરી શકીએ છીએ. પણ જો
મોટી વેસલમાં ડિઝીઝ હોય તો કેથેટર મૂકી અને સાધનો હવે અવેલેબલ છે જેને એન્ડોવાસ્ક્યુલર ટ્રીટમેન્ટ કહીએ કે જેમાં જે થ્રોમ્બસ જે થયો છે ક્લોટ છે એને અમે બહાર ખેંચી શકીએ છીએ જેને અમે એન્ડોવાસ્ક્યુલર થ્રોમ્બેક્ટોમી કહીએ. જો તમે 6 કલાકની અંદર 4-4.5 કલાકમાં જો તમે પહોંચો તમે નસની અંદર ઇન્જેક્શન આપી શકીએ અને 4.5 કલાકથી વધારે થયા હોય તો 6 કલાક સુધીમાં અમે એન્ડોવાસ્ક્યુલર થ્રોમ્બેક્ટોમી પણ કરી શકીએ જેનાથી આઉટકમમાં ક્લિયર કટ ડિફરન્સ પડે છે. પ્રિયા વ્યાસ, વેલકમ ટુ યુ. તમારો જે પ્રશ્ન છે કે ફિટ અને સ્ટ્રોક, ફિટ છે એ એકચ્યુઅલી એપિલેપ્સી છે અને એ એક જાતનો પોઝિટિવ ફિનોમિના બ્રેઇનનો છે, જ્યારે સ્ટ્રોક ઇઝ અ નેગેટિવ ફિનોમિના. સ્ટ્રોકમાં જે વસ્તુ કામ કરતી હોય એ કામ કરતી બંધ થઈ જાય છે, જ્યારે ફિટની અંદર હાથનો હાથને પગ છે તો એની અંદર જોરથી ઝટકા આવવા માંડે, ઇટ્સ અ મોર ઓફ અ પોઝિટિવ ફિનોમિના અને બે વસ્તુ જુદી છે. ફિટ એ ઘણી વાર સ્ટ્રોકનું એક ચિહ્ન હોય છે, એટલે બ્રેઇનમાં બ્લડ ન મળતું હોય કે બ્રેઇનમાં હેમરેજ થાય ત્યારે શરૂઆત ઘણી વાર ફિટથી થાય છે અને પછી એમને ફૂલ બ્લોન સ્ટ્રોક ડેવલપ થતો હોય છે. એટલે ફિટ છે એ ઘણી વાર સ્ટ્રોકનું એક એક સિમ્પટમ હોય છે, પણ ફિટ અને સ્ટ્રોક બે વસ્તુ જુદી છે. ફિટના બીજા ઘણા બધા કારણો હોઈ શકે, દાખલા તરીકે ફિટ બ્રેઇન ટ્યુમરમાં પણ થઈ શકે, બ્રેઇન મેનિન્જાઇટિસમાં પણ થઈ શકે અને બ્રેઇન સોડિયમ ઓછું થવાને લીધે પણ થઈ શકે. બ્રેઇનના ઘણા બધા કારણો છે કે જેની અંદર ફિટ આવી શકે. વેલકમ આનંદભાઈ, તમારો જે પ્રશ્ન છે કે સ્ટ્રોક ઇનક્યોરેબલ ડિઝીઝ છે, સ્ટ્રોક એ ક્યોરેબલ ડિઝીઝ છે. એનું પૂરેપૂરું જે ડિપેન્ડન્સ છે એ કયા લેવલનો સ્ટ્રોક છે, કઈ પ્રકારનો સ્ટ્રોક છે, કેટલું એનું ક્વોન્ટિટી છે સ્ટ્રોકની અને બીજી બધા સર્કમસ્ટન્સીસ કેવા છે, એના ઉપર પેશન્ટને સુધરી શકે કે ન સુધરી શકે એ ડિસાઈડ થઈ શકે. જો નાનકડું ઇન્ફાર્ક્ટ હોય કે નાનકડું હેમરેજ હોય, પેશન્ટની ઉંમર નાની હોય, તો ઘણી બધી સારી રિકવરી અને પેશન્ટ ઓલમોસ્ટ ફંક્શનલ થઈ શકે એવું હોય છે. પણ ઉંમર ઘણી હોય કે મોટી સાઇઝનું હેમરેજ કે મોટી સાઇઝનું ઇન્ફાર્ક્ટ થયું હોય અને બીજી સાથે બીજી કન્ડિશનો હોય, જૂના નુકસાનો થયેલા હોય, તો એ કન્ડિશનમાં પેશન્ટને પૂરેપૂરી રિકવરી ઘણી વાર થતી નથી હોતી. રેણુ બેન, વેલકમ ટુ રેણુ બેન. એમનો ક્વેશ્ચન છે કે વોટ આર ધ વોર્નિંગ સાઇન્સ ઓફ સ્ટ્રોક. સ્ટ્રોકની જે સૌથી અગત્યની વોર્નિંગ સાઇન એ હોય છે કે તમે જ્યારે બોલો ત્યારે બોલવામાં લોચા વળે, કે તમારા અચાનક જ એક આંખે કે બે આંખે અચાનક દેખાતું બંધ થઈ જાય, કે અચાનક જ તમારા હાથની અંદર ખાલી ચડે કે હાથની અંદર વસ્તુ પકડાતી બંધ થઈ જાય, કે અચાનક જ તમારો મોઢું કે ફેસ ત્રાસો થઈ જાય, કે અચાનક તમને જોવામાં ડબલ દેખાય, કે અચાનક જ તમે ચાલતા ઇમ્બેલેન્સ ફીલ કરવા માંડો, તો ડૉક્ટરની પાસે જઈ અને જરૂરથી ચેકઅપ કરાવી અને તમને સ્ટ્રોક નથી ડેવલપ થતો એની તમારે ચોક્કસ દરકાર કરવી જોઈએ. અને હું તમને સજેસ્ટ ચોક્કસ એવું કરીશ કે આવા સિચ્યુએશન્સની અંદર હોસ્પિટલના ઇમરજન્સી રૂમમાં જવું રાધર દેન ડૉક્ટરને પોતાને ઘેર બોલાવવા. કારણ કે આ બધામાં જો હોસ્પિટલમાં તમે ટાઈમસર પહોંચો છો તો અમારી પાસે 6 કલાકની અંદર તમને સારી રીતે રિઝલ્ટ ખૂબ સારું આપી શકાય એવી રીતની ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. તમે ઘરે ડૉક્ટરને વિઝિટ ઉપર બોલાવી અને પછી હોસ્પિટલ પહોંચો એમાં આપણે બહુ અગત્યનો પ્રેશિયસ ટાઈમ ગુમાવીએ છીએ જે આપણને નુકસાન કરે છે. હવે વાત થઈ સેકન્ડરી પ્રિવેન્શનની. જે મેં કહ્યું એ પ્રમાણે કે કોઈ દર્દીને એક વાર સ્ટ્રોક થયેલો છે અને બીજી વાર સ્ટ્રોક ન થાય, કારણ કે દરેક વખતે બ્રેઇનનો કોષ જાય છે એ બીજી વાર જ્યારે સ્ટ્રોક થાય છે ત્યારે વધારે કોષ જાય છે અને જેટલા બ્રેઇનના કોષ જાય એટલું ડિસેબિલિટી અને ફંક્શનાલિટી ડિસ્ટર્બ થવાની શક્યતા હોય છે. એટલે એક વાર સ્ટ્રોક થાય પછી જેને બીજી વાર થાય અને પછી જો વારે ઘડીએ સ્ટ્રોક થાય, જેને અમારી લેંગ્વેજમાં મલ્ટિપલ ઇન્ફાર્ક સ્ટેટ કહીએ, જે લોકોને મલ્ટિપલ ઇન્ફાર્ક સ્ટેટ થાય છે એ લોકો પરમેનન્ટલી ડિસેબલ, પરમેનન્ટલી એમનો સ્વભાવ બદલાય છે, એમની ઇન્ટેલિજન્સ બદલાય છે, એમને ડિમેન્શિયા જેને કહીએ એવું ડેવલપ થતું હોય, જે આપણે પ્રિવેન્ટ કરી શકીએ એમ છીએ. તો એને માટે જે રસ્તાઓ છે જેને મેં અમારી લેંગ્વેજમાં સેકન્ડરી પ્રિવેન્શન કહીએ. સેકન્ડરી પ્રિવેન્શનને માટે જે પ્રાઇમરી પ્રિવેન્શનના જે બધા જે રસ્તાઓ છે એ તો આપણે એને ફોલો કરવા જ પડતા હોય છે, પણ એ ઉપરાંત
દાખલા તરીકે કંટ્રોલ બ્લડ પ્રેશર નો, કંટ્રોલ ડાયાબિટીસ, ડાયડિસ્લાઇપેમિયા, લેક ઓફ ઇનએક્ટિવિટી, ડાયટ અને વજન નું ધ્યાન રાખવું, દારૂ ન પીવો, સ્મોકિંગ ન કરવું, એ તો બધું જ આવે છે. ડિપ્રેશન હોય તેનો કંટ્રોલ કરવો, એ બધું જ આવે છે. એ ઉપરાંત તમને દાખલા તરીકે સ્ટ્રોક થાય તો તમારે એ જે એની માટે જે તપાસો કરવી પડે એમાં અમે એક તપાસ બહુ અગત્યની એ કરીએ છીએ કે તમારી જે કેરોટિડ વેસલ્સ છે, તમારી જે બ્લડ વેસલ્સ છે એનો કોઈ ડિઝીઝ નથી ને. દાખલા તરીકે તમારી જે કેરોટિડ વેસલ્સ જે બ્રેઇનને બ્લડ લઈ જતી હોય એમાં 70-80% બ્લોક હોય તો તમને બીજી વાર સ્ટ્રોક થવાનો રિસ્ક ઘણો વધારે રહે છે. અને દવા આપો છતાં પણ, એટલે અમે એવા સર્કમસ્ટન્સીસની અંદર અમે એન્ડ આર્ટરેક્ટોમી અથવા બલૂનથી અથવા સ્ટેન્ટ મૂકી અને બ્લડ વેસલને ખોલી નાખીએ છીએ કે જેથી કરીને તમારું સ્ટ્રોકનું રિસ્ક ઘટે. એટલે કેરોટિડ ડિઝીઝને આપણે ડિટેક્ટ કરવો જોઈએ અને કેરોટિડ ડિઝીઝને આપણે પ્રોપરલી ટ્રીટ કરવો જોઈએ. બીજી વસ્તુ કે દાખલા તરીકે હાર્ટનો પ્રોબ્લેમ હોય, કોકને હાર્ટ એટેક આવ્યો અને એ પછી હાર્ટની જે રિધમ જે છે એ ઇરેગ્યુલર થઈ ગઈ હોય, જેને અમારી લેંગ્વેજમાં એટ્રિયલ ફિબ્રિલેશન કહીએ છીએ. એ એટ્રિયલ ફિબ્રિલેશન હોય અથવા હાર્ટનું પમ્પિંગ ઓછું હોય તો જેને લીધે હાર્ટની અંદર ક્લોટ બનવાની શક્યતા હોય અને એ છૂટો પડી અને બ્રેઇનમાં જવાની શક્યતા હોય છે અને જેને લીધે ફરીથી સ્ટ્રોક થાય, તો એને અટકાવવા માટે અમે એન્ટીકોગ્યુલન્ટ્સનો અથવા એન્ટીપ્લેટલેટ્સનો ઉપયોગ કરતા હોય છે. લોહી ઓગાળવાનું, લોહીના ગઠ્ઠો ઓગાળવાનું અથવા લોહીનું જે ક્લોટ ન થાય એના માટેની દવા જેને અમે એન્ટીકોગ્યુલન્ટ્સ કહીએ એ અમે વાપરતા હોઈએ છીએ. એન્ટીપ્લેટલેટ્સ દરેક પેશન્ટ્સને આફ્ટર ધ સ્ટ્રોક, ઇસ્કેમિક સ્ટ્રોક, દરેક પેશન્ટે એન્ટીપ્લેટલેટ્સ જરૂરથી લેવા જોઈએ અને એ પ્રોપરલી અમુક સમય સુધી એમણે લાઈફ ટાઈમ લેવા જોઈએ. ત્રીજી વસ્તુ કે તમારા જે જે લાઈફસ્ટાઈલ છે તમારી, એ લાઈફસ્ટાઈલની અંદર જેટલો તમે સ્ટ્રેસ ઓછો કરી શકો, જેટલા તમે યુ નો સ્લો ડાઉન કરી શકો, અને પ્રોફેશનલ્સ અને નોલેજ વર્કર્સને માટે કે જે બીજા પણ જે ધંધાદારીઓ માટે એક એવો સ્ટડી પબ્લિશ થયેલો છે કે જે પેશન્ટ્સને સ્ટ્રોક થાય એ પેશન્ટો જો અઠવાડિયાના 50 કલાકથી વધારે કામ કરવાનું ચાલુ રાખે છે તો એમને સ્ટ્રોક થવાનું રિસ્ક વધે છે. તો તમારું જો વર્કિંગ સ્ટાઇલ 60-65 કલાકની હોય તો તમારે 40-45 કલાક ઉપર આવી જવું જોઈએ કે જેથી કરીને તમે સ્ટ્રોકને પ્રિવેન્ટ કરી શકો. જેમને નસકોરા બોલતા હોય સ્ટ્રોકના પેશન્ટોને, જેને મેં ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહીએ, એમણે એની ટ્રીટમેન્ટ કરાવવાની જોઈએ. ભૂમિલ દરજી નો મેસેજ છે કે બીપી ફંક્શન ઇઝ અ રિસ્ક ફેક્ટર, ઇટ ઇઝ નોટ ધ ફર્સ્ટ સિમ્પટમ ઓફ સ્ટ્રોક. એટલે બીપી લાંબા સમયનું રિસ્ક ફેક્ટર છે, પણ ઘણી વાર બીપી જો અચાનક ખૂબ વધી જાય તો હેમરેજ કરી શકે. એટલે બીપી ચોક્કસ જો બહુ અનકન્ટ્રોલ હોય, જેને અમે હાઇપરટેન્સિવ ઇમરજન્સી અથવા અર્જન્સી કહીએ, તો એનાથી સ્ટ્રોક, હેમરેજિક સ્ટ્રોક થવાનો રિસ્ક હોય છે. બાકી લોંગ સ્ટેન્ડિંગ જેને હાઇપરટેન્શન રહેતું હોય એ દરેક દર્દી જો એમના કંટ્રોલ ન કરે હાઇપરટેન્શનનું તો દે સ્ટેન્ડ અ વેરી હાઈ રિસ્ક ઓફ ડેવલપિંગ ઇસ્કેમિક એઝ વેલ એઝ બ્રેઇન સ્ટ્રોક. રામ, મિસ્ટર રામ જુરિયા, વેલકમ. મેજર રિસ્ક ફેક્ટર્સ ઓફ સ્ટ્રોક મેં પ્રાઇમરી પ્રિવેન્શનમાં આપને જણાવ્યા એ પ્રમાણે હાઇપરટેન્શન, ડાયાબિટીસ, ડિસ્લાઇપેમિયા, ઓવરવેઇટ, લેક ઓફ ઇનએક્ટિવિટી, યુરિક એસિડ, ઓબેસિટી, આલ્કોહોલ, સ્મોકિંગ, ડિપ્રેશન અને સ્નોરિંગ અને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા, આ બધા જ, અને પુઅર લાઇફસ્ટાઇલ, લેક ઓફ સ્લીપ અવેરનેસ, યુ નો, આ બધા જ ફેક્ટર્સ છે એ સીવીએ સ્ટ્રોકના મેજર રિસ્ક ફેક્ટર્સ છે. સો આ જે સેકન્ડરી પ્રિવેન્શનની આપણે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે સેકન્ડરી પ્રિવેન્શનની અંદર જે વાત કરી એ પ્રમાણે કે રેગ્યુલર બ્લડ પ્રેશરની દવા, રેગ્યુલર ડાયાબિટીસની દવા અને એના જે મેં મેડિકલ મેનેજમેન્ટ ઓફ રિસ્ક ફેક્ટર્સ કહીએ એ બધા જનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. સારી લાઇફસ્ટાઇલ રાખવી બહુ જરૂરી છે અને વજન ઉપર, ડાયટ ઉપર બહુ જ ધ્યાન રાખવું જરૂરી હોય છે અને પુષ્કળ ફાઈબર ડાયટ, પુષ્કળ ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ નો ઉપયોગ કરવાથી તમે સ્ટ્રોકને અને એને પ્રિવેન્ટ કરી શકો એમ છો. થેન્ક યુ વેરી મચ.